હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. તો આજ ફરીથી મારો બ્લોગ તમને જોવા મળશે, કેમ કે આજના બ્લોગમાં મતલબ કે આજના બ્લોગમાં કે બે દિવસનો મારો સાથે બ્લોગ થશે. તો આ બ્લોગ મારો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો તમે જોજો કે આ બ્લોગમાં. અને મારા હાથ છે કલરવાળા છે, અને હું શું કરું છું હું તમને હમણાં બતાવું છું. બસ હમણાં થોડુંક કામ ચાલે છે અહીંયા મારી આજુબાજુ જે હું કરું છું. તો એકચ્યુઅલી કામમાં એવું છે કે હું એક બહુ મસ્ત રીલ બનાવવાની છું, અને એ રીલ તમને બધાને ગમશે આઈ નો. સો એ રીલ માટે જે બધી તૈયારી થાય છે, તો હું તમને બતાવું છું કે અત્યારે હું શું કરું છું. હું તમને બતાવું છું, વેઇટ. તો આ રહ્યું બધું, આ તમે જોવો છો DIY, જે હું આ બધા મારા ઘરની જે કાચની બધી બોટલ છે એ બધાને હું યુઝ કરી અને હું એક કેન્ડલ લાઇટ બનાવીશ. કેમ કે ઘરે બોટલ પડી છે, તો એમાં જ કંઈક વેસ્ટમાંથી બેસ્ટ કરવું એ જ બેસ્ટ છે. એટલા માટે હું ખરીદવા નથી ગઈ, અને હું ઘરે જ DIY કરું છું. મારે એક જ રીલ બનાવી છે, એના માટે ખોટો ખર્ચો નથી કરવો મારે. સો એના માટે હું આ DIY કરું છું. અને ભાઈ, તો મેં આર્કિટેક્ચર કરેલું છે, તમને બધું ફાવે છે. તો હું તમને બતાવું છું કે હું શું કરવાની છું. તો અત્યારે હું એક રેડ પિંક કલરનો કલર કર્યો છે મેં આ બોટલમાં, અને અંદર હું આની અંદર યા તો હું મીણબત્તી મૂકીશ, યા તો હું દીવો મૂકીશ આની અંદર. તો તમે આ જોઈ શકો છો. તો બસ હું સમથિંગ એવું જ કંઈક કરવાની છું, અને આ પિંક કલરનું બની ગયું છે. હવે હું 2-4 કલર હજી બનાવીશ, અને લાસ્ટમાં હું તમને બતાવીશ કે હું શું કરું છું અને શું નહીં, એ તમને કાલે જ ખબર પડશે. તો અત્યારે તો હું હજી અત્યારે મારી એટલી તૈયારી કરું છું, તો તમે જોતા રહેજો. ઓકે, બીજો દિવસ. અને કાલે પછી મારે થોડુંક લેટ થતું હતું, મારે બહાર જવું હતું, એટલે પછી કાલે શૂટ ના કરી શકી. અને મારા દીવા રેડી થઈ ગયા છે, અને આઈ હોપ સો કે હવે ચાલી જાય, બીકોઝ કે બહુ માંડ મેળ આવ્યો છે. અને મારું સેટઅપ પણ રેડી થઈ ગયું છે, તો હું તમને હમણાં થોડીક વારમાં બતાવું અને હું રેડી થઈ જાઉં પછી. ઓકે, સો હું રેડી થઈ ગઈ છું, અને તમે જોઈ રહ્યા છો પાછળ મારું સેટઅપ છે. અને સ્પેશિયલી પહેલાં જે દીવા જે મેં DIY કર્યું હતું એ તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત દેખાય છે. અને હું તમને હજુ બી બતાવીશ કે એ દીવા કેવી રીતે કેવા દેખાય છે મારા વિડીયોમાં. હું તમને લાસ્ટમાં મારો વિડીયો મૂકીશ, તો તમે એમાં જોઈ લેજો. તો બસ આવી જ રીતે મારું સેટઅપ કર્યું છે, અને સેટઅપ કરવામાં મારા મમ્મીએ મારી એટલી હેલ્પ કરી છે. ઉપરથી જે ભાવેશભાઈના વાઇફ છે ફોરમથી, એણે બી મારી બહુ મદદ કરી છે. ચાહત કઈ નથી બોલવાનું, સિલસિલાય. એક મિનિટ કાનજી, આમાં છે ને ગ્રીન લીવો જ સારો લાગશે. તો અહીંયા મારું શૂટ ચાલુ થાય છે, અને હમણાં જ બ્લૂપર થશે, કેમ કે સિલસિલા આગળ વયું જાય છે, કેમ કે મારે સિલસિલા બોલવાનું છે. તો આ થઈ ગયું મારું બ્લૂપર.
ચલો રેડી ડન ચલો 1 2 3 સ્ટાર્ટ. તો વિડીયો શૂટ કરતાં કરતાં હું તમને એક વાત કહું છું. આ જે હાથમાં ફોરમ દીદી જે હાથમાં જે ધુવાડા લઈને બેઠા છે, જે અગરબત્તી, એકચ્યુઅલી એમાં મારે ધૂપલિયું જોતું હતું કે જેનાથી ધૂપ થાય, જેનાથી ધવાડા થાય. તો એ અમે એવો જુગાડ કર્યો છે, એવો જુગાડ કર્યો છે. તમે જોઈ શકો છો કે અગરબત્તી લઈ અને હું અને અમારા રૂમમાં બધાની આંખો એટલી બળતી હતી બિકોઝ જે ધુવાડા છે ને બધાની આંખમાં જ જતા હતા અને રૂમ પેક હતો એટલે રૂમની બહાર તો જઈ ના શકે. આવા બધા જુગાડ માર્યા છે અમે. તો અત્યારે વાગી ગયા છે 10 અને મારું શૂટ ખતમ થઈ ગયું છે. એટલે 10 વાગે નહોતું ખતમ થયું, 6 વાગે જ ખતમ થઈ ગયું હતું. અને પછી મારા મમ્મીના દાંડિયા ક્લાસીસ છે તો અમે લોકો ત્યાં ગયા હતા અને મારે થોડું કામ હતું એટલે હું બહાર ગઈ હતી અને અમે લોકો જસ્ટ મારા મમ્મીને હું લઈને હજી જસ્ટ હમણાં જ ઘરે આવી છી અને મારું આ બધું રાજપાળ બધું વેર વિખેર પડ્યું છે એટલે હવે હું મારું રાજપાળ સંકેલીશ. અને હોપ કે તમને મારો વિડીયો ગમ્યો હોય અને આ વ્લોગ મેં એટલે જ શૂટ કર્યો છે કારણ કે તમારે પણ આવું શૂટ કરવું હોય તો તમે આના પરથી આઈડિયાઝ લઈ શકો છો અને કોપી કરવું હોય તોય તમારી ઈચ્છા, કાંઈ વાંધો નહીં, બટ તમે આની ઉપરથી તમે આઈડિયા લઈ શકો છો. તો બસ આ જ હતું મારું બધું રાજપાળ, તો તમે જોયું જ હતું. તો બસ બધું કાંઈ નથી એમાં, બસ દુપટ્ટા હોવા જોઈએ, બધું સમથિંગ હોવું જોઈએ, ઇટ્સ સિમ્પલ. તો હવે હું બધું સંકેલીશ અને પછી હું જમવા જઈશ કેમકે મેં ખીચડી મૂકી દીધું છે અને અત્યારે મારે ખીચડી ખાઈ છે અને મારા હાથ જોઈ લો હજી લાલ લાલ છે અને હજુ બી અહીંયા જ હજુ એમનેમ છે, જે મેં લિપસ્ટિકનો ચાંદલો માંડ્યો હતો હજી એમનેમ જ છે. તો હવે હું બધું સંકી લીલો જોઈ લો બધું અને બધું અહીંયા આવી ગયું છે. તો થઈ ગયું છે મારું બધું સાફ સફાઈ. હવે હું મારું બેડ ને બધું સરખી રીતે એડજસ્ટ કરી દઈશ, જ્યાં બેડ રાખવાનો છે ત્યાં બેડ રાખી દઈશ એની જગ્યાએ. તો બસ આ હતો મારો વ્લોગ. તો ફાઇનલી મેં મારો વ્લોગ આજ અપલોડ કરવાની છું, એટલે કે કાલ થવાનો છે અપલોડ. અને આ ક્લિપ છે એ આખી અલગ ક્લિપ છે અને મેં શૂટ કર્યું હતું એ ઘણો ટાઈમ થઈ ગયો છે અને મારું હું વ્લોગ મૂકી નથી શકતી બીકોઝ થોડુંક ટાઈમ એવો હતો એવો અને થોડીક હું બીમાર થઈ ગઈ હતી વચ્ચે, પછી થોડુંક કામ કરવાનું મન નહોતું થતું મારું. તો હવે હું ફાઇનલી પાછી ફરીથી વ્લોગ મૂકું છું અને આ વ્લોગમાં તમને ઘણા બધા આઈડિયાઝ જોવા મળશે. તમે ઇફ તમારે આવું કંઈક ક્રિએટ કરવો હોય વિડીયો તો તમને એમાં ઘણા બધા જોવા મળશે. બીજી વાત એ કે ભાવેશભાઈ અને ફોરમ દીદી એ લોકોએ બહુ સપોર્ટ કર્યો છે મને મારા વિડીયોમાં, સ્પેશિયલી મારી મમ્મીએ કે બધી વસ્તુ મને અરેન્જ કરી આપી હતી કેમકે નીચે અમે લોકો મારા રૂમમાં ઉપર બધું સેટઅપ કર્યું હતું અને મારો રૂમ ઉપર છે તો ઉપર જાવું નીચે આવું ઉપર જાવું નીચે આવું વારે વારે મારા મમ્મી કઈ બી વસ્તુ જોતી હોય તો મમ્મી નીચે આવે પાછા ઉપર આવે તો બહુ મહેનત થઈ હતી. અને ભાવેશભાઈ ને એ લોકો 2 વાગે આવ્યા હતા અને એ લોકો 6:30 ગયા હતા કેમકે એટલું બધું લેટ થયું હતું અમારે વિડીયો શૂટમાં અને થોડોક વિડીયો બી મોટો હતો એટલા માટે અને હતી ખાલી રીલ જ, બટ બહુ મહેનત થઈ છે અમારા લોકોની તો અને એમાં વ્યૂઝ બી સારા આવ્યા છે અને મારે થેન્ક યુ. ઇફ તમે વિડીયો ના જોયો હોય તો હું આમાં લિંક એડ કરી દઈશ તો તમે ઇન્સ્ટાગ્રામ ચેક કરી લેજો મારો, એમાં મેં વિડીયો બનાવ્યો છે. અને ઇફ ન્યા ન જો હોય તો આમાં મેં લાસ્ટ ક્લિપ જોઈન કરેલી છે તો તમે જોઈ લેજો. તો બસ હું એ જ કહેવા માગીશ કે તમને આમાંથી ઘણું શીખવા મળ્યું હશે, હોપ સો. અને બસ આવી જ રીતે તમને સપોર્ટ કરતા રહ્યો અને વચ્ચે ક્યારેક મારું બેલેન્સ થઈ જાય છે તો પ્લીઝ થોડું સમજી લો. અને યા હું આ વખતે નવરાત્રી નથી ગઈ, ક્યાંય બી રમવા નથી ગઈ, 1-2 દિવસ રમવા માટે ગઈ હતી.
આઈને અને એમાં બી બ્લોક શૂટ નથી થયું બરાબર. તો બીજું કાંઈ નથી, બ્લોક શૂટ એટલે નથી કર્યો બીકોઝ હું નવરાત્રિમાં રમવા નથી ગઈ. નવરાત્રિમાં રમવા એટલે નથી કરી ગઈ બીકોઝ મારી તબિયત સારી નથી, મને ચિકનગુનિયા થઈ ગયું હતું, બસ એના લીધે જ, બીજું કાંઈ જ નથી. બાકી જલસા તો મેં પણ બહુ કર્યા છે નવરાત્રિના, પણ મારા મમ્મી સાથે હું ગઈ હતી આ વખતે. હું બહુ રમી નથી આ વખતે, હું ખાલી જોવા માટે જ ગઈ હતી બેન, કેમ કે હું રમી શકું એ હાલતમાં નથી. તમને તો ખબર છે કે ચિકનગુનિયા જેને બી થયું હશે એને ખબર છે ચિકનગુનિયા થયું એટલે બોન્સ બધા બહુ દુખે, તો બસ એ જ હતું. સો બસ આજનો મારો વ્લોગ, મતલબ કે મારો વ્લોગ જે આ અલગથી જે ક્લિપ મેં એડ કરી છે, કેમ કે હું મારો વ્લોગ એ અધૂરું રહી ગયો હતો, તો બસ મેં એ જ કહેવા માટે આ વ્લોગ થોડોક લાંબો કરી દીધો છે. જેને એવું લાગતું કે હું બહુ ચપળ ચપળ કરું છું તો એના માટે તમે જેમ સમજતા, બટ હું તમને તમારા માટે જે મને સમજે છે એના માટે હું કહું છું, મારા સબસ્ક્રાઈબર માટે ને થેન્ક યુ. તો બસ આવી જ રીતે મને સપોર્ટ કરતા રહ્યો અને આવી જ રીતે હું પાછા મારા વ્લોગ ડેઈલી મૂકતી રહીશ. ઓકે, તો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તમને મારો વ્લોગ ગમ્યો હોય અને મારા વ્લોગમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હોય અને મારી મહેનત દેખાતી હોય તમને, તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરી દેજો, અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.